Hello students, how are you all? Namaste everyone. In last lecture I have explained types of network. Okay, so I think all of you are clear with it types of network. Okay, now we all know the which type of network and what are the resources we have and what we need, what are the requirement of ours. In the basis of that we select the types of network. Now after selecting the network, we have a network model to establish the network. For that, I am going to explain this model. There are two types of model. So let's start with that. Okay. Two types of model: peer-to-peer network model and client-server network model. Okay, so on the basis and the resources depending on that, we choose the type of model, which model we have to expand on the basis of and the protocol base, which model we have to expand. So first of all, peer to peer model, it stands to peer to peer is P2p. Okay, P2p is stands also P2p. In P2p network, the peers are computer systems which are connected to each other via internet. ઓકે, પિયર્સનો મિનિંગ શું? પિયર્સ એટલે કમ્પ્યુટર, જે કમ્પ્યુટર્સ કનેક્ટેડ છે નેટવર્કમાં એ બધાને પિયર્સ કહેવાશે. ઓકે, અને એ બધા ઇન્ટરનેટ થ્રુ એકબીજા સાથે કનેક્ટેડ હશે. Files can be shared directly between system on the network without the need of central server. Okay, અહીંયા નેટવર્કનું બેઝિક definition of network that we already learned, that the meaning of network is to sharing of file resources etc etc. Okay, so here the peer to peer model is also shared, the directly file can be directly shared with the system. એકબીજા સાથે યુઝર્સ સાથે તમે ડાયરેક્ટલી શેર કરી શકો છો. ઓકે, અને વિધાઉટ સેન્ટ્રલાઇઝ સર્વર, સેન્ટ્રલમાં કોઈ છે જ નહીં, તમે એકબીજા સાથે ડાયરેક્ટ કનેક્ટ કરી શકો છો. Peer networks are organized in work group which have very little security. એક વર્ક ગ્રુપ છે, એમાં તમે આખું પિયર ટુ પિયર નેટવર્ક બનાવ્યું છે ને એમાં સિક્યોરિટીની પણ બહુ જરૂર નથી, કારણ કે દરેક પિયર છે, દેટ ઇઝ દરેક કોમ્પ્યુટર છે એ ડેટા શેર કરી શકે છે. સેન્ટ્રલાઇઝ શેરિંગ નથી, કોઈ પણ ગમે ત્યારે ગમે તે નેટવર્ક સેન્ટ્રલાઇઝ બની શકે છે, ગમે તે કમ્પ્યુટર છે એ સર્વર બની શકે છે. તો દેટ ઇઝ કોલ્ડ ધ પિયર ટુ પિયર નેટવર્ક. દેર ઇઝ નો સેન્ટ્રલાઇઝ લોગિન પ્રોસેસ, સેન્ટ્રલાઇઝ લોગિન છે જ નહીં, બધા ઇન્ડિવિજ્યુઅલ લોગિન છે, બધા નેટવર્કમાં છે અને કોઈ પણ પીસી કોઈ પણ સાથે કનેક્ટેડ હોય તો એને પિયર ટુ પિયર નેટવર્ક કહેવાય. The user cannot specify which users on the network can access the resources. યુઝર છે એમાં યુઝર ખબર ન પડે કે કોણ અત્યારે એક્સેસ કરે છે નેટવર્કમાં અને કોણ અત્યારે કયા પીસીમાંથી ડેટા શેર કરે છે. આ વસ્તુ તમે પિયર ટુ પિયર નેટવર્કમાં મોડેલમાં સ્પેસિફાઈ ના કરી શકો. એની યુઝર કેન એક્સેસ રિસોર્સિસ હુ હેવ ધ પાસવર્ડ. કોઈ પણ પાસે પાસવર્ડ હશે તો એ રિસોર્સિસને રિસોર્સિસ જે છે એ એટલે કે નેટવર્કમાં જે શેરિંગ કરેલું હશે એ કોઈ પણ છે શેર કરી શકશે. અત્યારે કોણ યુઝર છે એ શેર કરે છે એ તમને ખ્યાલ નહીં આવે. ઓકે, તો એ પિયર ટી મોડેલમાં એ વસ્તુ છે એ ખ્યાલ આવશે, પણ પિયર ટુ મોડેલમાં ગમે તે મોડેલમાંથી, ગમે તે પિયરમાંથી, ગમે તે કમ્પ્યુટરમાંથી, ગમે બીજા અનધર કોમ્પ્યુટરમાંથી ડેટા છે એ ટ્રાન્સફર થઈ શકે, શેર થઈ શકે. ધ ઓનલી રિક્વાયરમેન્ટ ફોર કોમ્પ્યુટર ટુ જોઈન અ પિયર ટુ પિયર network are the internet connections and P2p software. હવે P2p મોડેલ એસ્ટાબ્લિશ કરવા માટે આપણી પાસે શું જોઈએ? તો ખાલી એક તમારે ઇન્ટરનેટ કનેક્શન જોઈએ. જેટલા બી કમ્પ્યુટર્સ, જેટલા બી પિયર્સ એની સાથે કનેક્ટેડ છે એ બધા કમ્પ્યુટર્સમાં ઇન્ટરનેટ કનેક્શન જોઈએ અને એક P2p સોફ્ટવેર જોઈએ કે જે સોફ્ટવેર થ્રુ તમે આખું P2p નેટવર્ક છે એસ્ટાબ્લિશ કરી શકો. કોમન P2p સોફ્ટવેર પ્રોગ્રામ્સ ઇન્ક્લુડ કાઝા, લાઇમવાયર, બીયરશેર, મોરફેયર્સ એન્ડ એક્વિઝિશન. આ બધા જ એ P2p સોફ્ટવેર છે કે જેના થ્રુ તમે P2p મોડેલ છે એ એસ્ટાબ્લિશ કરી શકો છો. ધીસ પ્રોગ્રામ્સ કનેક્ટ ટુ અ P2p નેટવર્ક સચ એઝ ન્યુટેલા, અહીંયા જી છે એ સાયલન્ટ છે, ન્યુટેલા,
which allows the computer to access thousands of other systems on the network. હવે એના માટે સોફ્ટવેર ફર્સ્ટ ઓફ ઓલ શું નેટ કનેક્શન છે, પછી તમે એ સોફ્ટવેર છે એ દરેકે દરેક પીસીમાં ઇન્સ્ટોલ કરશો. જેટલા બી પિયર્સ છે એ બધામાં કાઝા, લાઇમ વાયર આ બધા એ સોફ્ટવેર છે એમાં એસ્ટાબ્લિશ કરશો, ઇન્સ્ટોલ કરશો. હવે જેવું આ ઇન્સ્ટોલેશન પ્રોગ્રામ સોફ્ટવેર પ્રોગ્રામ ઇન્સ્ટોલ થઈ જશે એટલે P2P કનેક્શન્સ એસ્ટાબ્લિશ કરી શકશો, અને એ છે એ ગુંટેલા એ ટાઈપનું એમાં કનેક્શન છે એ એસ્ટાબ્લિશ થશે, અને જે કમ્પ્યુટરને એકબીજા સાથે કનેક્ટ કરશે. એટલે એની સાથે લગભગ 1000 જેટલા કમ્પ્યુટર છે એ નેટવર્કમાં આવી શકે છે. ગુંટેલા છે એ બધા કમ્પ્યુટરને વર્ક ગ્રુપ છે, વર્કસ્ટેશન બનાવે છે. P2P સોફ્ટવેર અલાઉઝ યુ ટુ સર્ચ ફોર ફાઇલ ઓન અધર પીપલ્સ કમ્પ્યુટર. હવે જે સોફ્ટવેર પ્રોગ્રામ છે એટલે કયો પ્રોગ્રામ, કાઝા ને લાઇમવેર કે કોઈ પણ જે તમે ઇન્સ્ટોલ કર્યો છે આ પ્રોગ્રામ છે એ તમને સર્ચ કરાવશે ફાઇલ. તમારે કોઈ પણ બીજાના પીસીમાંથી જે ફાઇલ સર્ચ કરવી છે એ તમને કમ્પ્યુટરમાં તમારા પીસીમાં એ બીજાના કમ્પ્યુટરની ફાઇલ છે એ સર્ચ કરવા આપશે અને સર્ચ કરી આપશે. અધર યુઝર્સ ઓન ધ નેટવર્ક કેન સર્ચ ફોર ફાઇલ ઓન યોર કમ્પ્યુટર. અને તમારી કમ્પ્યુટરમાં જે ફાઇલ્સ છે એ બીજા કમ્પ્યુટરમાં યુઝર્સ છે એ તમારા કમ્પ્યુટરની ફાઇલ છે એ સર્ચ કરી શકશે. બટ ઓનલી વિધિન અ સિંગલ ફોલ્ડર દેટ યુ હેવ ડિઝાઇન ટુ શેર. પણ તમે જે ફોલ્ડર શેરિંગમાં મૂક્યું હશે એ શેરિંગ ફોલ્ડરમાંથી જ એ લોકો કોઈ પણ યુઝર જે છે એ ફાઇલ સર્ચ કરી શકશે. જો તમે શેરિંગ ફોલ્ડરમાં એ ફાઇલ નહીં મૂકી હોય તો તમે એ પીસીમાંથી અધર પર્સનના યુઝરમાંથી એ ફાઇલ સર્ચ કરાવી નહીં શકો. ઓકે, સો ધીસ ઇઝ ધ એસ્ટાબ્લિશમેન્ટ ઓર ડેવલપમેન્ટ ઓફ P2P કનેક્શન કઈ રીતે તમે ડેવલપ કરી શકો છો આ એના માટેનું કન્ટેન્ટ છે. ઓકે, P2P નેટવર્ક મેક્સ ફાઇલ શેરિંગ ઇઝી એન્ડ કન્વિનિયન્ટ. ઓકે, શેરિંગ તમે ઇઝીલી કરી શકશો છો. P2P નેટવર્ક હેવ લીડ ટુ લોટ ઓફ સોફ્ટવેર પાયરસી એન્ડ ઇલીગલ મ્યુઝિક ડાઉનલોડ્સ. P2P નેટવર્કથી તમે આ બધી વસ્તુ ઘણા બધા પાયરેટેડ સોફ્ટવેર છે તમે ડાઉનલોડ ફોર ફ્રી માટે કરો છો, નેટ ઉપર સર્ચ કરીએ છીએ ત્યારે એ જે ફ્રી માટેનું ડાઉનલોડ એ બધા પાયરેટેડ સોફ્ટવેર હોય, અને એ સોફ્ટવેર છે એ P2P નેટવર્ક થ્રુ તમે ડાઉનલોડ કરો છો. ઇલીગલ મ્યુઝિક છે, તમે ઓનલાઈન કોઈ પણ મ્યુઝિક સિસ્ટમ મ્યુઝિક એપ છે એ તમે ડાઉનલોડ કરી હોય છે તો એ મ્યુઝિક એપ પણ તમે ગમે તે તમે સર્ચ કરો છો ફાઇલ એ એપમાં કોઈ પણ સોંગ તો એ સોંગ તમે ત્યાં ડાઉનલોડ કરી શકો છો કે સર્ચ કરી શકો છો. રાઈટ, therefore it is best to be on the safe side and only download software and music from the legitimate website. legitimate જે કે જેને લીગલી જેને મળેલું છે પ્રોસેસ માટેનું એને લેજિટિમેટ વેબસાઇટ કહેવાય, કે જે લોન્ચ થયેલી છે. ઇલીગલ વેબસાઇટ નથી, એ લોન્ચ થયેલી વેબસાઇટ છે. એ જ વેબસાઇટ ઉપરથી તમે કોઈ પણ સોફ્ટવેર છે એ ડાઉનલોડ કરી શકો છો. ઓકે, સો દેટ ઇઝ, અને એ સોફ્ટવેર જે તમે ડાઉનલોડ કરો છો એ P2P નેટવર્કથી મળે છે. ઓકે, નાઉ P2P નેટવર્ક કવર સ્મોલ જિયોગ્રાફિકલ એરિયા. બહુ મોટો એરિયા એ કવર નથી કરી શકતું. નેટવર્ક ગ્રોથ ઇઝ લિમિટેડ. ગ્રોથ નેટવર્ક છે એ લિમિટેડ છે. નો એક્સ્ટ્રા ઇન્વેસ્ટમેન્ટ ઇઝ રિક્વાયરમેન્ટ એન્ડ લો કોસ્ટ. આ એની કેરેક્ટરિસ્ટિક્સ છે કે એ ગ્રોથ છે એ ઓછો હોય, કારણ કે જેટલા સ્ટેશન વર્કબુક એની સાથે કનેક્ટેડ છે એટલામાં જ આ વસ્તુ થાય છે, અને ઇન્વેસ્ટમેન્ટ પણ એક્સ્ટ્રા ઇન્વેસ્ટમેન્ટની જરૂર નથી. જે તમારી પાસે રિસોર્સિસ છે એમાંથી જ બધી વસ્તુ તમે મૂકી શકો છો, અને આ નેટવર્કની કોસ્ટ છે એ ઓછી હોય છે. ઓકે, તો ધીસ આર ધ ફિગર દેટ હાઉ P2P કોઈ પણ પીસીમાંથી કોઈ પણમાંથી તમે કનેક્શન લઈ શકો છો. સી હિયર, આમાંથી આમાં બધા એક પીસી બાકી બધા સાથે કનેક્ટેડ હશે. ઓકે, તો એ વસ્તુ છે એ કનેક્શન છે અને P2P કનેક્શન કહેવાય. આ બધાને નેટ થ્રુ જ કનેક્શન છે. તમે અત્યારે નેટ થ્રુ આને કનેક્ટ કરો તો અહીંયાથી ડેટા લઈ શકો, આને કનેક્ટ કરો તો અહીંયાથી ડેટા લઈ શકો. રાઈટ, એ કોઈ પણ પીસી કોઈ પણ સાથે કનેક્ટ થઈ શકે છે. ધેન નેટ મીન્સ વેર P2P used. Primary goal for P2P network is to share resources and help computers and devices work collaboratively. બધાને એકી સાથે કોલેબોરેશનમાં એટલે
ટીમવર્ક સાથે વર્ક કરવાનું છે અને રિસોર્સિસને શેર કરવાના છે. એ મેઇન ગોલ છે P2P નેટવર્કનો છે. પ્રોવાઇડ્સ અ સ્પેસિફિક સર્વિસીસ ઓર એક્ઝિક્યુટ સ્પેસિફિક ટાસ્ક. સર્વિસીસ કે જે તમે કોમન ફોલ્ડર મૂકેલું હશે એ જ આપશે, અને તમે જે એમાં જે ટાસ્ક અલોટ કરેલું હશે એટલું જ ટાસ્ક તમે ફોલ્ડરમાંથી લઈ શકશો. P2P is used to share all kind of computing resources such as processing power, network bandwidth and or disk storage space. તમારા પીસીમાં જગ્યા નથી તો તમે P2P કનેક્શનમાં બીજા યુઝર્સના પીસીમાં એનું જે શેરિંગ ફોલ્ડર છે ત્યાં જઈને એ શેર કરાવી કોપી કરીને સેવ કરાવી શકો છો. સ્ટોરેજનો તમે યુઝ કરી શકો છો. તમારા કમ્પ્યુટરની બેન્ડવિથ ઓછી છે, કમ્પ્યુટરને નેટવર્કમાં નથી પૂરું, તો તમે એની બેન્ડવિથ છે યુઝ કરી શકશો છો, અને પ્રોસેસિંગ પાવર પણ એનો યુઝ કરી શકો છો. મોસ્ટ કોમન યુઝ કેસ ફોર peer to peer network is the sharing of files on the internet. સૌથી મોટો યુઝ છે એ ફાઇલ નેટ ઉપર શેર કરવાનો. તમે એક વખત પબ્લિકલી પબ્લિશ કરી દીધું, એ ફાઇલ નેટ ઉપર મૂકી દીધી એટલે બધા એમાંથી કોપી કરી શકે છે. ઓકે, તમે એ એપ તમારામાં ઇન્સ્ટોલ કરો P2P સોફ્ટવેર, એટલે તમે એ બધા જ ફાઇલનો યુઝ કરી શકો છો. મ્યુઝિકલ ફાઇલમાં આપણે એ જ કરી શકીએ છીએ. તમારે તમારા ફોનમાં એને ડાઉનલોડ કરવાની જરૂર નથી, તમે સીધું એમાં જ પ્લેલિસ્ટ બનાવો છો અને એમાંથી જ તમે રન કરી શકો છો. રાઈટ, તો દેટ ઇઝ ધ P2P યુઝ. Peer-to-peer networks are ideal for file sharing because they allow the computers connected to them to receive file and send file simultaneously. ઓકે, P2P નેટવર્ક છે એટલા માટે તમે એમાં સેન્ડ ને રિસીવ બે કરી શકો છો. રાઈટ, તમે તમારું પ્લેલિસ્ટ છે એ એડ કરાવો છો, કન્ટિન્યુઅસ એમાં એડ કરતા રહ્યો, એમાં ડિલીટ કરતા રહ્યો, ઓપન કરતા રહ્યો, ડાઉનલોડ કરતા રહ્યો, આ બધી વસ્તુ તમે કરી શકો છો. દેટ ઇઝ બીકોઝ ઓફ ધ P2P નેટવર્ક. એક્ઝામ્પલ ઓફ P2P. ઇમેજિન ધ સિચ્યુએશન. એક સિચ્યુએશન આપણે લીધી છે મેં, કે જેમાં એક વેબ બ્રાઉઝર ઉપરથી તમે કોઈ વેબસાઇટમાંથી ફાઇલ ડાઉનલોડ કરો છો. ઓકે, તમે વેબસાઇટ ઉપર જુઓ છો ને એમાંથી કંઈ પણ ડાઉનલોડ કરો છો. ઓકે, ઇન ધીસ કેસ વેબસાઇટ વર્ક્સ એઝ સર્વર. વેબસાઇટ ઉપરથી તમે ડાઉનલોડ કરો છો એટલે તમે વેબસાઇટમાંથી એના જે ડેટાબેઝમાંથી તમે ડાઉનલોડ કરશો એટલે વેબસાઇટ છે એ સર્વર બની જશે, અને કમ્પ્યુટર તમારું છે એ ક્લાયન્ટ બની જશે, અને એમાં તમે તમારો ડેટા છે એ ડાઉનલોડ કરશો. યુ કેન કમ્પેર ઇટ વન વે રોડ. ત્યારે એને વન વે ટ્રાફિક, વન વે રોડ કોઈ પણ હોય એ, કે તેને ઇનકમિંગ કે આઉટ ગોઈંગ બેમાંથી એક જ હોય. ધ ફાઇલ દેટ યુ ડાઉનલોડ ઇઝ અ કાર એન્ડ ગોઝ ફ્રોમ A to B, એટલે કે સર્વર ટુ પીસી, તમારું પીસી. રાઈટ, આ એક એક્ઝામ્પલ છે. પણ જો તમે એ નેટવર્ક કયું છે, ક્લાયન્ટ સર્વર નેટવર્ક છે, જ્યારે તમે વેબસાઇટમાંથી ડાઉનલોડ કરો છો. રાઈટ, પણ જો તમે વેન યુ ડાઉનલોડ ધ સેમ ફાઇલ ફ્રોમ P2P નેટવર્ક, આ જ વસ્તુ તો યુઝિંગ અ BitTorrent પ્લેટફોર્મ. ટોરેન્ટ પ્લેટફોર્મ છે એ P2P નેટવર્ક પ્રોવાઈડ કરે છે એઝ અ શેરિંગ સ્ટાર્ટિંગ પોઈન્ટ. ધ ડાઉનલોડ ઇઝ પરફોર્મ ડિફરન્ટલી. જો તમે આવી રીતે એમાંથી જ તમે સેમ ફાઇલ, તમે સપોઝ કે વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરો છો, તો સેમ ફાઇલ તમે P2P નેટવર્ક ઉપરથી કરો છો, તો એ ફાઇલનું જેટલું કન્ટેન્ટ છે એ P2P નેટવર્કમાં કઈ રીતે હશે, તો ફાઇલ ઇઝ ડાઉનલોડેડ ટુ યોર કમ્પ્યુટર ઇન બિટ્સ એન્ડ પાર્ટ્સમાં ડિવાઈડ થશે. Right, that come from the many other computers that also connected to the same P2P network and already have the file or at least part of it. તમે જે ફાઇલ છો, તમે જે ફાઇલ સોફ્ટવેર સપોઝ કે એમાંથી કાંઈ ડાઉનલોડ કરો છો, રાઈટ, તો એ વેબસાઇટ ઉપરથી, તો એ સોફ્ટવેર P2P નેટવર્કમાંથી હોય તો P2P નેટવર્કમાં 5 અલગ અલગ ને કોમ્પ્યુટર્સ કનેક્ટેડ હોય, તો એ 5 અલગ અલગ કમ્પ્યુટરમાંથી જે તમે ફાઇલ ડાઉનલોડ કરવા માગો છો એ ફાઇલના નાના પોર્શન જે છે એ 5 અલગ અલગ કોમ્પ્યુટરમાં કોપી કરેલા હોય, અને તમે P2P નેટવર્કથી એને કોપી કરો છો તો તમને એ કોપી ત્યાં નેટવર્કમાં એ ડાઉનલોડ થશે. ઓકે, એટલે જ્યારે એક કોમ્પ્યુટરમાંથી ડાઉનલોડ થશે અને ત્યારે બીજા કોમ્પ્યુટરમાંથી પાછું ડાઉનલોડ થશે, તો તમને એ ત્યારે અલાઉ માટેનું કે એવું કોઈક એક મેસેજ મળશે, એટલે તમને ખ્યાલ આવે કે તમે અત્યારે બીજા કમ્પ્યુટરમાંથી કોપી કરો છો. ઓકે, એટલે એ બધું અલગ અલગ કોમ્પ્યુટરમાં રાખેલું છે, તો એ પાર્ટ તમે, અને ફાઇલ તમારી કોમન જ ડાઉનલોડ થશે, પણ જ્યારે એ કોપી કરે છે ત્યારે બધા કોમ્પ્યુટરમાંથી ભેગું કરી અને તમારા કોમ્પ્યુટરમાં ડાઉનલોડ કરે છે. એટ ધ સેમ ટાઈમ ફાઇલ ઇઝ ઓલ્સો સેન્ડ ફ્રોમ યોર કમ્પ્યુટર ટુ અધર ડિવાઇસીસ દેટ આર આસ્કિંગ ફોર ઇટ.
એ વખતે તમારું કમ્પ્યુટર P2Pમાં છે તો બીજા કોઈ પણ તમને રિક્વેસ્ટ મોકલી હોય અને બીજા કોઈ પણ કંઈ ડાઉનલોડ કરતા હોય તો એનો થોડોક પાર્ટ તમારા કમ્પ્યુટરમાં હોય છે. તો એ વખતે એ તમારું કમ્પ્યુટર છે એ બીજા લોકો માટે અપલોડ પણ કરતું હોય છે, રાઈટ. ધીસ સિચ્યુએશન ઇઝ સિમિલર ટુ ટુ-વે કમ્યુનિકેશન. ટુ-વે કમ્યુનિકેશનમાં બે બાજુ આવવાનું જવાનું ચાલતું જ હોય છે. મલ્ટિપલ કાર્સ આર ગોઈંગ ફ્રોમ ટુ યોર PC to another way while also leaving to other when it is requested. જ્યારે કોઈએ તમને રિક્વેસ્ટ મોકલી છે ડાઉનલોડ કરવા માટે, અપલોડ કરવા માટે, તો તમે એને ત્યાં અપલોડ કરાવો છો, રાઈટ. તો ધીસ ઇઝ ધ ઓલ અબાઉટ P2P એક્ઝામ્પલ. ઓકે, ધેન P2P એક્ઝામ્પલમાં બીજું શું હોય છે તો કે એવા બીજા એક્ઝામ્પલ્સ, શેરિંગ અ લાર્જ ફાઇલ ઓવર ધ ઇન્ટરનેટ ઇઝ ઓફન ડન યુઝિંગ ધ P2P નેટવર્ક આર્કિટેક્ચર. બહુ મોટી ફાઇલ છે, મોટી ફાઇલ એટલે 5 GB ને 6 GBની ફાઇલ છે એ, તો એને P2P નેટવર્ક ઉપર મૂકે ત્યારે એ P2P નેટવર્કમાં બધી ફાઇલના 1-1 GBની ફાઇલ છે એ અલગ અલગ કોમ્પ્યુટરમાં પાર્ટમાં શેર કરી દે અને પછી એ નેટવર્ક આર્કિટેક્ચરમાં જે ડાઉનલોડ થાય ત્યારે બધા કોમન થાય. ફોર એક્ઝામ્પલ, સમ ઓનલાઈન ગેમિંગ પ્લેટફોર્મ્સ યુઝ P2P ફોર ડાઉનલોડિંગ ગેમ્સ બિટવીન યુઝર્સ. ઓકે, હવે ઓનલાઈન ગેમ તમે ઘણી વખત જો કોઈ ગેમ ડાઉનલોડ કરતા હોય તમારા ફોનમાં કે PCમાં કે ડેસ્કટોપમાં, તો શું થાય છે કે એના અમુક ડ્રાઈવર્સ ઘટતા હોય. જ્યારે એ તમે એ ઇન્સ્ટોલેશન માટે તમે ખાલી એક જ ઇન્સ્ટોલ તમારા ડાઉનલોડ માટેનું બટન ક્લિક કરેલું હોય, એ બટન જેવું ક્લિક કરો એટલે એમનો અમુક પાર્ટ જે ખૂટતો હોય એ પાર્ટ એને P2P નેટવર્કમાં જો એ ડાઉનલોડ છે તો એનો અડધો ખૂટતો પાર્ટ છે બીજા કમ્પ્યુટરમાં છે, તો એ પાર્ટ જે છે એ ત્યાંથી બીજા કમ્પ્યુટરમાંથી તમારામાં ડાઉનલોડ કરવું પડે એટલે ડ્રાઈવરની જરૂર છે. એટલે ડ્રાઈવર માટે તમને બીજી વિન્ડો ઓપન થાય અને ત્યાંથી તમે ડ્રાઈવર છે એ તમારા PCમાં ડાઉનલોડ કરો અને આ બધી વસ્તુ છે એ ભેગા થાય. 2-3 જાતના એ ગેમિંગ માટેના ડ્રાઈવર્સ જે ઘણા બધા હોય છે, તો એ બધા 2-3 જે ડ્રાઈવર છે એ અલગ અલગ PCમાં હોય ત્યારે તમને દરેક વખતે એ ડાઉનલોડ કરવાનું પૂછે, રાઈટ. તો એ જે છે એ P2P નેટવર્કથી ડાઉનલોડ થાય ને જનરલી ગેમમાં આ વસ્તુ થાય છે. Windows 10 updates are delivered both from Microsoft Server and the P2P also. Windows 10નું અપડેટ જે છે એ તમે સર્વરથી એટલે ક્લાયન્ટ સર્વર બેઝ ઉપર અને P2P નેટવર્ક ઉપર બેય ઉપરથી તમને અપડેટ મળે છે. Many Linux operating systems are distributed via BitTorrent downloads using P2P transfer. ઓકે, લિનક્સની ઓલમોસ્ટ બધી સિસ્ટમ છે એ બધી P2P નેટવર્કથી ટ્રાન્સફર થાય છે. લિનક્સના બધા સોફ્ટવેર કયા સોફ્ટવેર તો કે યુબન્ટુ, આપણે અહીંયા લેબમાં છે યુબન્ટુ, તમને ખ્યાલ છે, એ પણ P2P નેટવર્કથી ડાઉનલોડ થાય છે. લિનક્સ મિન્ટ અને મંજેરાઓ આ ત્રણેય જે છે એ P2P નેટવર્ક ઉપર છે એ તમે ડાઉનલોડ કરી શકો છો. There are many websites on the web that offer access the copyrighted content like movies, music, software or games through P2P. ઘણી બધી મ્યુઝિકની મૂવીઝ માટે તમે ઓનલાઈન મૂવીઝ છે ડાઉનલોડ કરો, એ બધા કોપીરાઇટેડ હોય છે, પાયરાઇટેડ હોય છે. પાયરાઇટેડ જેટલા બી સોફ્ટવેર છે એ બધા P2P નેટવર્ક ઉપરથી તમે ડાઉનલોડ, બધાની વેબસાઇટ છે એ P2P નેટવર્ક ઉપર હોય એટલે ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. નેક્સ્ટ વન ઇઝ ક્લાયન્ટ સર્વર મોડેલ. અત્યારે આ જોયું એ P2P નેટવર્ક. નેક્સ્ટ વન ઇઝ ક્લાયન્ટ સર્વર મોડેલ. ક્લાયન્ટ સર્વર મોડેલ છે એ P2P networkથી થોડું ડિફરન્ટ છે. Client server networking model is a model in which computers such as server provide the network services to the computer such as client to perform a user based task. સર્વરમાંથી તમે બધું વર્ક કરી શકો છો. એક કોમન સર્વર છે, એક કોમન કમ્પ્યુટર છે કે જેની અંદર સર્વર સોફ્ટવેર છે ઇન્સ્ટોલ કરેલો છે અને એમાં જે ડેટા છે એ ડેટા ક્લાયન્ટને જ્યારે જરૂર હોય, ક્લાયન્ટ એટલે જે એની સાથે કનેક્ટેડ બીજા કમ્પ્યુટર્સ છે એ સેન્ટ્રલાઇઝ કનેક્શન હોય એ યુઝ કરી શકે છે, રાઈટ. તો ધીસ મોડેલ ઇઝ નોન એઝ ક્લાયન્ટ સર્વર નેટવર્કિંગ મોડેલ. આવા મોડેલને ક્લાયન્ટ સર્વર નેટવર્કિંગ મોડેલ કહે છે. P2Pમાં આવું નહોતું, બધા કમ્પ્યુટર એકબીજા સાથે કનેક્ટેડ હતા, જ્યારે આમાં કોઈ એક સેન્ટરમાં એક કમ્પ્યુટર છે ને એની સાથે બાકીના બધા કમ્પ્યુટર છે કનેક્ટેડ હોય, એને કહેવાય ક્લાયન્ટ સર્વર. આપણે જે કોમ્પ્યુટર લેબમાં જે નેટવર્ક મોડેલ છે એ ક્લાયન્ટ સર્વર મોડેલ છે. એટલે જ આપણે તમને કહેતા હોય કે સર્વર ઉપર
હમણાં હું મૂકી દઉં છું, તમે ત્યાંથી લઈ લેજો, રાઈટ. એમાં મેં શેરિંગમાં મૂકી છે ડ્રાઈવ, કે જ્યારે તમે તમારું ડેટા છે એ કોપી પેસ્ટ કરો છો, અને કોપી પણ કરો છો ને પેસ્ટ પણ કરો છો, એટલે ડાઉનલોડ કરો છો અને અપલોડ કરો છો. ઓકે. ક્લાયન્ટ સર્વર મોડેલ ડિસ્ક્રાઇબ્સ હાઉ અ સર્વર પ્રોવાઇડ્સ રિસોર્સિસ એન્ડ સર્વિસીસ ટુ વન ઓર મોર ક્લાયન્ટ. એક કરતાં વધારે જે ક્લાયન્ટ્સ એમના સાથે કનેક્ટેડ છે કઈ રીતે સર્વિસીસનો યુઝ કરશે એના માટે સર્વરમાં પ્રોટોકોલ્સ છે ડિફાઇન કરેલા હોય, એ પ્રોટોકોલ ઉપરથી જ એ વર્ક કરી શકે છે. એક્ઝામ્પલ ઓર સર્વર ઇન્ક્લુડ વેબ સર્વર, મેઇલ સર્વર એન્ડ ફાઇલ સર્વર. આ બધા જે છે એ વેબસાઇટનો યુઝ કરો છો, ઈમેલનો યુઝ કરો છો, તમે જે ઈમેલ જે ગૂગલનું હોય કે યાહૂનું હોય તો એ યાહૂ મેઇલ સર્વર હોય, તમારા બધા મેઇલ છે ત્યાં છે કોપી થાય એના ડેટાબેઝમાં. Each of these server provide resources to client devices. દરેક સર્વર છે એ ક્લાયન્ટની ડિવાઇસ, પછી તમે ગમે તે ક્લાયન્ટ હોય, ડેસ્કટોપ કમ્પ્યુટર હોય, લેપટોપ હોય, ટેબ્લેટ હોય, સ્માર્ટફોન હોય, તમે તમારું અકાઉન્ટ, જીમેલ અકાઉન્ટ ડેસ્કટોપમાં પણ ખોલી શકો છો, લેપટોપમાં પણ ખોલી શકો છો, ફોનમાં પણ ખોલી શકો છો, અને ટેબ્લેટમાં પણ ખોલી શકો છો, અને મલ્ટિપલ ડિવાઇસીસમાં એટ ધ સેમ ટાઈમ પણ ઓપન કરી શકો છો. ધેટ ઇઝ બીકોઝ ઓફ ધ ઈમેલ સર્વર. ઓકે. ગૂગલ સર્વર, ગૂગલનું સર્વર છે, ગૂગલ છે આખું એસ્ટાબ્લિશ્ડ મેઇલ ક્લાયન્ટ સર્વર બેઝ ઉપર એસ્ટાબ્લિશ થયેલું છે. ઓકે. ધેન ઇટ કવર્સ, ધીસ વન ઇઝ ધ ફિગર ફોર ક્લાયન્ટ સર્વર. ઓકે. ઇટ કવર્સ લાર્જ જિયોગ્રાફિકલ એરિયા, ઘણો જિયોગ્રાફિકલ એરિયા કવર કરી શકે છે, એટલે આપણે ગમે ત્યાંથી એક્સેસ કરી શકીએ છીએ એ મેઇલ તમારા. ઓકે. નેટવર્ક ગ્રોથ કેન બી ડન વિથ પ્લાનિંગ. ઓકે. તમે નેટવર્કને એસ્ટાબ્લિશ કરી શકો છો, જો તો સર્વરમાં તમે પહેલેથી પ્લાનિંગ કરેલું હોય તો તમે એ એસ્ટાબ્લિશ થઈ શકે છે. ઓકે. સપોઝ કે તમારે અત્યારે ક્લાયન્ટ સર્વરમાં 50 પીસી ક્લાયન્ટ સર્વર સાથે કનેક્ટેડ છે, તો તમે એને એસ્ટાબ્લિશ કરવું છે તો સર્વરમાં એવી રીતે પ્લાનિંગ કરો, એમાં નવા ક્લાયન્ટ જનરેટ કરો અને બીજા 50 પણ તમે એડ કરાવી શકો. રાઈટ. તો ધીસ કેન બી ડન વિથ ધ પ્લાનિંગ. કોસ્ટ મે બી ફ્રોમ લો ટુ એક્સપેન્સિવ ડિપેન્ડિંગ ઓન ધ રિસોર્સિસ. કોસ્ટ છે એ ક્લાયન્ટ સર્વરની એ તમારા રિસોર્સિસ ઉપર ડિપેન્ડ છે. તમારો સર્વર કેટલો હાઈ લેવલનો છે એના ઉપર એનો કોસ્ટ હોય છે. જો હાઈ લેવલનું સર્વર છે તો એની કોસ્ટ વધારે હોય, તો કોસ્ટિંગ છે એ ઇન્સ્ટોલેશન કોસ્ટિંગ છે એ વધી જાય, અને સર્વર છે પણ એ પણ સર્વરની કોસ્ટ પણ વધી જાય. ઇટ રિડ્યુસીસ ટ્રાફિક છે એ તમને ઘણો, એટલે ક્લાયન્ટ સર્વરથી તમને સ્પીડ છે ઘણી સારી મળે. ઓકે. ધેન નેક્સ્ટ વન, strategies of client server model. An application program is known as client program running on local machine that request for service from application program known as a server program running on the remote machine. ઓકે. ક્લાયન્ટ સર્વર વસ્તુ કઈ રીતે વર્ક કરે છે? એપ્લિકેશન જે છે એ એક એપ્લિકેશન જે છે એ ક્લાયન્ટ પ્રોગ્રામને યુઝ કરવાની છે. સપોઝ કે ટર્બોસી છે એ તમારે યુઝ કરવાનો છે. આ ટર્બોસી છે ક્લાયન્ટ પ્રોગ્રામ છે, એને વર્ક કરવું છે પણ એની પાસે એના ડેસ્કટોપ પર નથી. ઓકે. તો એ શું કરશે? તો કે રિમોટ કમ્પ્યુટરમાં જે એપ્લિકેશન છે એનું જે સર્વર છે એના ડ્રાઈવમાં જે ડેટા છે એમાંથી સોફ્ટવેર લેશે અને એ સોફ્ટવેરને તમારામાં ડાઉનલોડ કરશે, અને એ ડાઉનલોડેડ સોફ્ટવેર જે છે એ તમે યુઝ કરો, એનો જે ડેટા છે એ તમે સેવ કરો અને તમે વર્ક કરી શકો છો. રાઈટ. તો ધીસ આર ધ યુઝીસ ઓફ ક્લાયન્ટ સર્વર એપ્લિકેશન. એટલે એપ્લિકેશન પ્રોગ્રામ જે ક્લાયન્ટમાં હોય એને ક્લાયન્ટ પ્રોગ્રામ કહેવાય, અને સર્વરમાં જે હોય એને સર્વર પ્રોગ્રામ કહેવાય. A client program runs only when it requests for a services from the server, while the server program runs all time as it does not know when its service is requirement. ક્લાયન્ટ સર્વર છે એ જ્યારે એને વર્ક કરવું હોય ત્યારે જ વર્ક કરશે. ઓકે. તો દેટ મીન્સ કે એને ટર્બોસી છે એને જરૂર છે તો ત્યાંથી તેને ઓપન કરીને જોઈ લીધું, પણ સર્વરને તો કન્ટિન્યુઅસ ચાલુ જ રાખવાનું પડે, કારણ કે કયા ક્લાયન્ટને ક્યારે શેની જરૂર પડશે એ વસ્તુ એને ખબર ન પડે. આજે મેં સીની જરૂર પડે છે તો સી માટે મેં ડાઉનલોડ માટે એને રિક્વેસ્ટ મોકલી, બીજા કોઈને કોઈ ડ્રીમ વીવર છે એ નથી એનામાં તો એને ડ્રીમ વીવર માટે સર્વરને રિક્વેસ્ટ મોકલી. રાઈટ. દેટ મીન્સ કે ક્લાયન્ટ પ્રોગ્રામ જે છે એને જ્યારે રિક્વેસ્ટ મોકલે ત્યારે જ એ રન થાય છે, અને જ્યારે સર્વર પ્રોગ્રામ છે એને કન્ટિન્યુઅસ રન થવું પડે, કન્ટિન્યુઅસ એને વોચ રાખવી પડે, ઓલ ટાઈમ્સ
ડઝ નોટ એને વર્ક કરતું રહેવું પડે. અ સર્વર પ્રોવાઇડ્સ અ સર્વિસીસ ફોર મેની ક્લાયન્ટ, નોટ જસ્ટ ફોર અ સિંગલ ક્લાયન્ટ. ઘણા બધા ક્લાયન્ટ એની સાથે, એટલે એક સર્વર સાથે 50 કમ્પ્યુટર છે તો એને 50 ક્લાયન્ટ છે અને એને એ 50 ગમે ત્યારે રિક્વેસ્ટ મોકલે તો સર્વરે એને પ્રોવાઈડ કરવાની છે સર્વિસીસ. Therefore, we can say that client server follows the many to one relationship. Many client can use the services of one server. એક સર્વરમાંથી ઘણા બધા ક્લાયન્ટ છે એપ્લિકેશન યુઝ કરે છે, એની સર્વિસીસ યુઝ કરે છે. દેટ મીન્સ મેની ટુ વન ટુ મેની આ તો તમે યુઝ કરી શકો છો. ઓકે, તો આ રિલેશનશિપ છે એ એસ્ટાબ્લિશ ક્લાયન્ટ સર્વરમાં થાય છે. ક્લાયન્ટ મેની છે અને સર્વર એક છે. સર્વિસીસ આર રિક્વાયર્ડ ફ્રીક્વન્ટલી એન્ડ મેની યુઝર્સ હેવ અ સ્પેસિફિક ક્લાયન્ટ સર્વર એપ્લિકેશન પ્રોગ્રામ. ઓકે, સર્વિસીસ છે એ વારે વારે યુઝ કરતા હોય છે. આજે તમે સીની સર્વિસીસ છે તો સીની સર્વિસીસ છે એ ક્લાયન્ટ નંબર 1 ને ક્લાયન્ટ નંબર 10 આ બે વસ્તુ એક સાયમલ્ટેનિયસલી એ લોકો રિક્વેસ્ટ મોકલે તો બેયમાં સાયમલ્ટેનિયસલી એ સી પ્રોગ્રામ માટેનું એ રિક્વેસ્ટ છે એ ફૂલફિલ કરે છે. ફોર એક્ઝામ્પલ, ધ ક્લાયન્ટ સર્વર એપ્લિકેશન પ્રોગ્રામ અલાઉ ધ યુઝર ટુ એક્સેસ ધ ફાઇલ, સેન્ડ ઈમેલ એન્ડ સો ઓન. ઘણી બધી રિક્વાયરમેન્ટ એક ફાઇલને એક્સેસ કરવા માટે છે, એટલે કે એ સ્ટોરેજ એરિયા છે. તમે એકી સાથે જ્યારે પણ લેબમાં તમને શટડાઉન કરવાનું અને લેબ ઓવર થાય ત્યારે સેવ એન્ડ શટડાઉનનો જ્યારે ઓર્ડર મળે છે ત્યારે તમે લોકો શું કરો છો, તમારો પ્રોગ્રામ જેટલા બી વર્ક કર્યું છે બધું વર્ક તમે સર્વરના રિસોર્સિસમાં મૂકી દો છો. કારણ કે તમે નેક્સ્ટ ડે એ જ પીસીમાં બેસવાના છે તમને ખબર નથી. તો એટ ધ સેમ ટાઈમ બધા જ ક્લાયન્ટ એકી સાથે ક્લાયન્ટને સર્વરને રિક્વેસ્ટ મોકલે છે કે એની ફાઇલ જે છે એ તમે અપલોડ કરો છો એના હાર્ડ ડિસ્કમાં, એની શેરિંગ ડ્રાઈવમાં, રિસોર્સિસ ડ્રાઈવમાં. Right, so this is the advantages of that client server. If the services are more customized, then we should have one generic application program that allow the user to access the services available on the remote computer. તો જો તમારે ફાઇલમાં ઘણી બધી આવી રિસોર્સિસ હોય તો એમાં એક જનરલ પ્રોગ્રામ એક રાખી દઈએ કે જે પ્રોગ્રામ બધા માટે કોમન હોય ને બધાના પીસીમાં એ કોમનલી રન થઈ શકે. રાઈટ, તો એ જેનરિક પ્રોગ્રામ જે છે એ પ્રોગ્રામમાં કોમન પ્રોગ્રામ જે છે એ કે તમારો રિમોટ પીસીને કોઈ પણ પીસીમાં ઓપન કરવાનો. રાઈટ, તો એ તમે એના આઈપી એડ્રેસ થ્રુ બધાને ઓપન કરી શકો છો અને ત્યાંથી તમે એને યુઝ કરી શકો છો. દેટ ઇઝ ધ જેનરિક એપ્લિકેશન પ્રોગ્રામ ફોર ધ સર્વર. Now, what are the client? Client is a program that runs on the local machine requesting services from the server. Client જે છે એ લોકલ છે, ઇન્ડિવિજ્યુઅલ છે. તમે લેબમાં તમે પીસી ઉપર જે વર્ક કરો છો એ બધા ક્લાયન્ટ છે અને એના મશીન ઉપર તમે વર્ક કરી અને તમારું વર્ક છે એ સર્વરમાં તમે મૂકો છો. ક્લાયન્ટ પ્રોગ્રામ ઇઝ અ ફાઇનાઇટ program, means that the service is started by the user and terminate when the services is completed. તમે સ્ટાર્ટ કરો છો અને સર્વિસ તમારી પૂરી થાય એટલે તમે બંધ કરી દો છો. તો દેટ આર ધ ક્લાયન્ટ પ્રોગ્રામ. અને એ ફાઇનાઇટ છે, ફિક્સ છે કે આટલા ડ્યુરેશન માટે કામ કરો છો અને વર્ક કરો છો. ડ્યુરેશન પણ ફિક્સ છે અને કન્ટિન્યુઅસ વર્ક પણ ફિક્સ છે. દેન સર્વર. Server is a program that runs on the remote machine providing services to the client. સર્વર છે એ આપણે લેબમાં છે એ અર્ચિત સરની ઓફિસમાં હોય છે તો એ સર્વર કન્ટિન્યુઅસ સવારના 7 વાગ્યાથી રાત 1:30 વાગ્યા સુધી કન્ટિન્યુઅસ ચાલુ જ હોય છે. એ ક્યારેય શટડાઉન થતું જ નથી. જો એ શટડાઉન થઈ જાય તો તમારી એપ્લિકેશન તમે પણ એમાં તમારો ડેટા છે એ જોઈ ના શકો કે એમાંથી શેરિંગ ફાઇલ છે તમારી અપલોડ કે ડાઉનલોડ ના કરી શકો. ઓકે, when the client request for the services, then server open the door for the incoming request, but it never initiate the services. એ તમને સર્વિસીસ પ્રોવાઈડ કરે છે પણ સર્વિસ ચાલુ ન કરી શકે. સર્વિસ ચાલુ તો તમારે જ કરવી પડે, ક્લાયન્ટે જ કરવી પડે. એ સર્વિસ તમને પ્રોવાઈડ કરે છે. સર્વિસનો યુઝ કરવો કેમ કરવો એ ક્લાયન્ટને જોવાનું છે. એ તો ખાલી સર્વિસ તમને પ્રોવાઈડ કરે છે. The server program is an infinite program, means that when it starts it runs infinitely unless the problem arises. સર્વર છે, પ્રોગ્રામ છે, કન્ટિન્યુઅસ ચાલુ જ રહેશે જ્યાં સુધી તમે એને બંધ નહીં કરો અથવા તો એમાં કોઈ નેટવર્ક ઇશ્યુઝ ન આવે અથવા તો કોઈ હાર્ડવેર ઇશ્યુઝ ન આવે ત્યાં સુધી
કન્ટિન્યુઅસ ચાલુ જ રહેશે. અ સર્વર વેઇટ ફોર ઇનકમિંગ રિક્વેસ્ટ ફ્રોમ ધ ક્લાયન્ટ. સર્વરને ક્લાયન્ટ સાથે કાંઈ રિક્વેસ્ટ મળશે નહીં ત્યાં સુધી એ પોતાનું કન્ટિન્યુઅસ કામ કરશે, ત્યાં સુધી એ કાંઈ પણ ડેટા એ મોકલશે નહીં, એ જસ્ટ વર્કિંગ કન્ડિશનમાં જ રહેશે. વેન ધ રિક્વેસ્ટ અરાઇઝિસ એટ ધ સર્વર દેન ઇટ રિસ્પોન્ડ ટુ ધ રિક્વેસ્ટ. જ્યારે તમે રિક્વેસ્ટ મોકલશો કે મારે હવે મારી ફાઇલ જે છે, મારું ફોલ્ડર છે, એમાંથી મારે ડેટા જોઈએ છે, તો તમે એ ડેટા તમારા પીસીમાંથી કોપી કરાવી શકો છો. ત્યાં સુધી એ રિક્વેસ્ટ આવશે નહીં ત્યાં સુધી એ કન્ટિન્યુઅસ ખાલી વર્કિંગ કન્ડિશનમાં રહેશે. કોઈ ફાઇલ શેરિંગ છે ફાઇલ શેરિંગ છે એ મૂવમેન્ટ આપશે નહીં. એડવાન્ટેજીસ ઓફ ક્લાયન્ટ સર્વર મોડેલ. સેન્ટ્રલાઇઝ્ડ. એક તો ખાસ સેન્ટ્રલાઇઝ છે, બેકઅપ તમને ઇઝી પડે. Centralized backup is possible in the client server network, that is all the data is stored in the server. Centralized backup તમારે બધાને કોઈ પણને તમારે તમારા ફ્રેન્ડનું બેકઅપ લેવું છે તો તમે તમારા ફ્રેન્ડનો પાસવર્ડ નથી પણ સર્વર પાસે આ બધી વસ્તુ છે તો તમે સર્વરમાંથી એ ડેટા લઈ શકો છો. ઓકે. સિક્યોરિટી. These networks are more secure as all the shared resources are centrally administered. બધા જ નેટવર્ક સિક્યોર છે. આજે એડમિન સર્વરમાં જે પાસવર્ડ પ્રોટેક્ટેડ છે એ સર્વરમાં પાસવર્ડ નહીં આપે, યુઝર નેમ પાસવર્ડ, ત્યાં સુધી સર્વર ઓપન નહીં થાય. ચાલુ હશે પણ એ ઓપન નહીં કરી શકે. ઓપન છે એ એડમિનિસ્ટ્રેટર જ કરી શકશે અને એ એડમિનિસ્ટ્રેટર ઓપન કરશે તો જ તમને એ એડમિનિસ્ટ્રેટરને બધા ક્લાયન્ટનો ડેટા દેખાશે. તો તમારે જો કોપી કરવો છે તો તમારે એડમિનિસ્ટ્રેટરની પરમિશન લેવી પડે, અધરવાઇઝ એ પોસિબલ નહીં બને. તો દેટ આર ધ મોર સિક્યોર ફોર યોર ડેટા. ઓકે. દેન પરફોર્મન્સ. ધ યુઝ ઓફ the dedicated server increases the speed of the sharing resources. This increases the performance of the overall system. ઓકે. બધા કમ્પ્યુટર્સમાં બધા સર્વર છે એ સર્વરની જેવી સ્પીડ, સર્વર તમે અત્યારે આપણે 2008 છે, પછી તમે સર્વરનું અપડેટ કરો તો એની સ્પીડ વધવાની છે, એની મેમરી સ્પીડ વધારે હશે, એનું કન્ફિગ્યુરેશન સારું હશે તો સર્વર વધારે સારી રીતે રિસ્પોન્સ આપી શકશે. રિસ્પોન્સ વધારે સારો આપશે તો ક્લાયન્ટ વધારે સારી રીતે પરફોર્મ કરી શકશે. રાઈટ. તો દેટ આર ધ એડવાન્ટેજીસ. સ્કેલેબિલિટીઝ. વી કેન ઇન્ક્રીઝ ધ નંબર ઓફ ક્લાયન્ટ એન્ડ સર્વર સેપરેટલી. ઓકે. સર્વરને પણ તમે ઇન્ક્રીઝ કરાવી શકો. ક્લાયન્ટ સર્વરનું 2-3 બેચ ગ્રુપ બનાવો અને બધાનું એક કોમન સર્વર બનાવો. આ રીતે પણ પોસિબલ બને. રાઈટ. અત્યારે આપણે આખા લેબમાં એક જ સર્વર છે બટ આપણે પહેલાં એ રીતે પણ એસ્ટાબ્લિશ કરેલું હતું કે આપણે લેબ 1 અને લેબ 2 છે તો લેબ 1નું એક સર્વર અને લેબ 2નું એક સર્વર, આ રીતે પણ એસ્ટાબ્લિશ થઈ શકે. જો તમારી પાસે સર્વરની કન્ફિગરેશન છે એ લો છે તો તમે આ રીતે એસ્ટાબ્લિશ કરી શકો છો. ઓકે. ધ ન્યૂ એલિમેન્ટ કેન બી એડેડ ઓર વેન બી કેન એડેડ અ ન્યૂ નોડ ઇન અ નેટવર્ક એટ એની ટાઈમ. તમારે ક્લાયન્ટ ગમે ત્યારે નવા એમાં એડ કરવા હોય તો ક્લાયન્ટની સાથે તારે સર્વર સાથે ખાલી કન્ફિગર જ કરવાના હોય. તમે ઇઝીલી કોઈ પણ કમ્પ્યુટરને એડ કરાવી શકો છો ક્લાયન્ટ સર્વર મોડેલમાં અને એને તમે ડિસ્કનેક્ટ પણ કરી શકો જો તમારે એને જરૂર નથી તો. ઓકે. Disadvantages of client model. Traffic congestion is the biggest problem of client server network. When a large number of clients send requests to the same server may cause the problem of traffic congestion. આ વસ્તુ ઘણી વખત થાય છે જ્યારે તમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સાઇટ ઓપન રિઝલ્ટ આવ્યું હોય ને સાઇટ ઓપન કરો ત્યારે આ વસ્તુ, કારણ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વેબસાઇટ જે છે એ વેબસાઇટ પણ ક્લાયન્ટ સર્વર બેઝ ઉપર એસ્ટાબ્લિશ થયેલી છે. એનું એક મેઇન સર્વર જે છે એ મેઇન સર્વર છે યુનિવર્સિટીમાં છે. ત્યાંથી જો એ રિઝલ્ટ વખતે હજારો સ્ટુડન્ટ્સો, લાખો સ્ટુડન્ટ્સ છે એકી સાથે રિઝલ્ટ ઓપન કરતા હોય પોતાની ડિવાઇસમાં, રિક્વેસ્ટ મોકલતા હોય રિઝલ્ટ માટે, ત્યારે આ વસ્તુ જે છે એ ટ્રાફિક થાય. ત્યારે તમને એમ થાય કે તમારું એપ્લિકેશન તમે નંબર નાખ્યો હોય તો એ ઓપન જ ન થાય, અથવા તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વેબસાઇટ તમે ગૂગલમાં એન્ટર આપો તો વેબસાઇટ ઓપન જ ન થાય. દેટ ઇઝ બિકોઝ ઓફ ધ ટ્રાફિક કન્જેક્શન. એનો પ્રોબ્લેમ સર્વર છે એ એકી સાથે ઘણા બધા ક્લાયન્ટે રિક્વેસ્ટ મોકલી એટલે સર્વર છે એ ડાઉન થઈ જાય, એટલે આ વસ્તુ પોસિબલ બને. વેન ધ સર્વર ઇઝ ડાઉન then client request cannot be made. સર્વર ડાઉન હોય એટલે ક્લાયન્ટ રિક્વેસ્ટ છે એ મળે નહીં એટલે તમને ઓપન કાંઈ થશે નહીં, રિઝલ્ટ તમારું શો નહીં કરે. સમટાઈમ્સ રેગ્યુલર કમ્પ્યુટર હાર્ડવેર ડઝ નોટ સર્વ a certain number of client. In such situations, specific hardware is required at the server side to complete the work.
સર્વર જે તમે બનાવ્યું છે, જે કમ્પ્યુટરમાં તમે સર્વર ઇન્સ્ટોલેશન પ્રોગ્રામ સોફ્ટવેર ઇન્સ્ટોલ કર્યો છે, એનો હાર્ડવેર છે એ સપોર્ટ ના કરતું હોય, રાઈટ. દેટ મીન્સ કે એની હાર્ડ ડિસ્ક છે એ કેપેસિટી લો પડતી હોય, તો એ વખતે તમારે એક્સ્ટ્રા હાર્ડ ડિસ્ક એમાં એટેચ કરી અને તમે ક્લાયન્ટ સાઇડને રિક્વેસ્ટ છે એ ફૂલફિલ કરાવી શકો, અને હાર્ડવેર છે એ તમે જો એને હાર્ડવેર અપડેટ કરો તો પોસિબલ છે કે તમારી ટ્રાફિક કંજક્શનનો પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ શકે. સમટાઈમ્સ ધ રિસોર્સિસ એક્ઝિસ્ટ ઇન ધ સર્વર બટ મે નોટ એક્ઝિસ્ટ ઇન ધ ક્લાયન્ટ. આવું પણ ઘણી વખત બને. રિસોર્સિસ સર્વરમાં તો છે જ, પણ ક્લાયન્ટમાં આ વસ્તુ નથી. તો ઇફ ધ એપ્લિકેશન ઇઝ વેબ, then we cannot take the print out directly on printer without taking out the print view window on the web. રાઈટ, ઘણી વખત ઘણા વેબસાઇટમાં આ વસ્તુ હોય છે, રાઈટ. તમારી પાસે રિસોર્સિસ નથી, પ્રિન્ટ વ્યૂનો રિસોર્સિસ નથી, પ્રિન્ટરનો રિસોર્સિસ નથી, તમે ડાયરેક્ટ પ્રિન્ટ આઉટ નથી કાઢી શકતા. પ્રિન્ટ વ્યૂ તમારે જોવું જ પડે ને પછી જ તમે, એટલે કે તમે ઘણી વખત કોઈ પણ પીસીમાંથી પ્રિન્ટ કંટ્રોલ પી આપો ને તો તમને એ સીધું પ્રિન્ટ વ્યૂ જ બતાવે, અને પછી જ તમે પ્રિન્ટ કાઢી શકો છો. તો રાઈટ, તો દેટ આર ધ રિસોર્સિસ that are not exist on ક્લાયન્ટ્સ ઉપર એક્ઝિસ્ટ નથી. ઓકે, સર્વરમાં તો છે જ એ વસ્તુ, રિસોર્સિસ તમને બતાવે છે, પણ તમારા કોમ્પ્યુટરના જે એપ્લિકેશન છે એમાં એ અવેલેબલ નથી, એટલે તમારે એને કમ્પલસરી પ્રિન્ટ વ્યૂ લઈને પછી જ પ્રિન્ટ આપવું પડે છે. ડાયરેક્ટ પ્રિન્ટ તમે આપી શકતા નથી, એટલે સીધું તમે પ્રિન્ટ આપો અને પ્રિન્ટરમાંથી પ્રિન્ટ નીકળે આવી પોસિબિલિટીઝ ત્યાં નથી હોતી, right. So that is the disadvantages of and advantages of client server. Okay, thus we have learned the two network model, peer to peer and client server model. So conclusion is that peer to peer model ની અંદર કોઈ પણ પીસી છે, એટલે કે નંબર ઓફ પીસી આર કનેક્ટેડ વિથ નંબર ઓન એની અધર પીસીસ, એક કરતાં વધારે પીસી સાથે કોઈ પણ પીસી કનેક્ટેડ હોય છે. જ્યારે ક્લાયન્ટ સર્વરમાં શું હોય છે, એક કોમન સેન્ટ્રલાઇઝ પીસી છે, એની સાથે બાકીના બધા કમ્પ્યુટર છે એ કનેક્ટેડ હોય છે, બાકીના બધા ક્લાયન્ટ છે એ કનેક્ટેડ હોય છે, તો એને ક્લાયન્ટ સર્વર મોડેલ કહે છે. નાવડેઝ ક્લાયન્ટ સર્વર મોડેલ છે એ જનરલી જ્યારે નેટવર્ક છે એ ઓર્ગેનાઇઝેશનમાં, કંપનીમાં, બિઝનેસમાં હોય ત્યારે ક્લાયન્ટ સર્વર મોડેલ છે એ એસ્ટાબ્લિશ થાય છે. જ્યારે એ ઇન્ટરનેટ ઉપર નંબર ઓફ ફાઇલ્સ છે વધી ગઈ હોય, ત્યારે નંબર ઓફ ફાઇલ્સ છે ને લાર્જ અમાઉન્ટ ઓફ ડેટા શેર કરવાનો હોય, ત્યારે P2p નેટવર્કનો યુઝ થાય છે, P2p મોડેલનો યુઝ થાય છે, કારણ કે નંબર ઓફ ફાઇલ્સના એટલો બધો ડેટા હોય કે બધા એ કમ્પ્યુટર વચ્ચે એ બધા ફાઇલના પાર્ટ્સ છે એ શેર કરી દેવાના, અને જ્યારે એ ડાઉનલોડ થાય ત્યારે બધા અલગ અલગ પીસીમાંથી ભેગા થઈ અને એનો પાર્ટ છે ડાઉનલોડ થશે, રાઈટ. તો ધીસ ઇઝ ઓલ અબાઉટ ધ નેટવર્ક model. Okay, thus thank you very much. We will meet in next lecture for the next topic.